બરાબર. એટલે મારે પેકેજનું નામ વર્ઝનનું નામ લાવવાનું છે. તો version equal to blank. Okay. Now init state પર get version નામની મેથડ બનાવીએ. ઓકે, get version async બનાવવાનું કહે છે. આપણે પેલા day38 file ઓકે package plus. Okay, now version equal to obviously set state કરવું પડશે. આ જે વર્ઝન આવ્યું એ વર્ઝનના એટલે યુઝ કરી દઈએ. ચેક કરી Firebase કનેક્ટ કરે ત્યારે કનેક્ટ તો થઈ ગયું હશે. એટલે આમાં હજી કંઈ કર્યું જ નથી. આ પછી આનો પ્રોજેક્ટ બનાવ્યો પહેલા મને બે આંકડા કરવું પડે મારા એરર હતી ને ડેમો કરી દીધી આમાં Firebase એવું કનેક્ટ કલાક તમારો ગૂગલ નો આઇકોન નો જી કે પ્લેટિકોન પરથી નહીં મળ્યું. આટલું લઈ લો. અચ્છા ઇમેજ જ લઈ જવાનું. ઇમેજ જ લઈ લો, કેમ કે એ થોડી અવેલેબલ છે, એ તો એક્સટર્નલ છે આખું ગૂગલ તો. બસ આવું જ જે હમણાં આપણે સેટ રેફરન્સમાં કર્યું એવું જ કર્યું. એક વેરિયેબલ લીધો, વેલ્યુ રીડ કરીને સેટ સ્ટેટમાં સ્ટોર કરાવીને આટલે પ્રિન્ટ કરાવી દીધી. બસ ગમે ત્યાં ક્રિએટ કરી શકીએ. એક પેજ પર એક ઇનિટ સ્ટેટ હોય. આ પેજ એક છે ને, લોગિન સ્ક્રીન પર આપણે એક ઇનિટ સ્ટેટ બનાવી. આમાં હા એને એક મેથડ એડ કરે એટલે પેજ લોડ પર તમારે જે વસ્તુ પરફોર્મ કરવી હોય ને બધું ઇનિટ સ્ટેટમાં લખી દો. બરાબર, મારે પેજ લોડ પર જ વર્ઝન લાવવાનું છે એટલા માટે. ઓકે, સો હા આમાં Firebase કનેક્ટ નથી થતું ને, કર્યું જ નથી. ચાલો તો કનેક્ટ કરીએ હવે. આ સી ઓલ પ્રોજેક્ટમાં એટલે ઓપ્શન આપેલો જ હશે. આમાં જાઓ એટલે કશે એ લોકો ઓપ્શન આપે છે આ પ્રોજેક્ટ સેટિંગમાં. ડિલીટ પ્રોજેક્ટ કરી નાખવાની. કઈ યુઝ નથી કર્યું ને આમાં. ચાલો નવો બનાવ. આપણે પ્રોજેક્ટ સેટિંગ્સમાં ડિલીટ પ્રોજેક્ટ. એરર કદાચ પેલી જે ગૂગલ સર્વિસ જેસન ફાઇલ છે ને એની અંદર હોઈ શકે. તો એ તમારે વ્યવસ્થિત એટલે ફાઇલ મૂકી નહીં હોય ને તો પ્રોબ્લેમ આવે. એનું એક્ઝેક્ટ નામ આ જ હોવું જોઈએ. હા, ગૂગલ સર્વિસ ડોટ જેસન આ ક્રિએટ કર્યું. બસ હવે જોઈએ આમાં. હવે આટલે કનેક્ટ કરવાનું છે મેઇન. આપણે 2.11 વર્ઝન જોઈએ છે. તેમાં એક નંબર 2.60 માં યુઝ કરે કે 11 માં કરે? કોણ અપડેટ? અત્યારે તો આપણે 2.11 બધા 2.16 કરે. બટ એમાં છે ને નલ સેફ્ટી ના ફીચર્સ છે એટલે એ હમણાં રવા દીધું છે આપણે. એ જ્યારે આપણું MVVM કમ્પ્લીટ થશે ને ત્યારે ટોપિક આવશે નલ સેફ્ટી. સમજાવીશ કે હા એ ખાલી એમાં એવું છે, એમાં ખાલી ડિફરન્ટ એટલો છે કે આ વેરિયેબલ ધારો કે મેં હમણાં બનાવ્યું, વેરિયેબલને બે બ્લેન્ક કર્યું. નલ સેફ્ટી હોય ને તો આવું નહીં લખાય. નલ સેફ્ટીમાં આવું લખવું પડે. એટલે એ મતલબ એ છે કે તમે કોઈ પણ વેરિયેબલને નલ નહીં આપી શકો. જો નલ આપવાના હોય ને અત્યારે જો અત્યારે આ વસ્તુ ચાલે છે
જો નલ સેફટી અનેબલ હશે ને તો આ વસ્તુ નહીં ચાલે, કેમ કે તમે વર્ઝનની અંદર કોઈ વેલ્યુ સ્ટોર નથી કરાવી. નલ સેફટીનો મતલબ શું? આ પછી વેલ્યુ સ્ટોર નથી કરાવી ને તો હવે આ વર્ઝનની વેલ્યુ તમે કશે પણ કોડિંગમાં એક્સેસ કરવા જશો ને તો વોર્નિંગ યા એરર આવશે. કેમ કે તમે આ વેરિયેબલમાં કોઈ વેલ્યુ સ્ટોર નથી કરાવી. તો આ વસ્તુ નહીં થાય, તમારી એપ્લિકેશન ક્રેશ નહીં થાય એટલા માટે ફ્લટર વાળા એક નલ સેફટીનો ફીચર્સ આપેલો છે કે કોઈ પણ વેરિયેબલ હોય તમારે એને નલ રાખવો હોય તો આગળ ક્વેશ્ચન માર્ક લખી દો, બસ આટલો ડિફરન્સ છે. તો એ હમણાં આપણે નથી કરી, કેમ કે એમાં પછી સિન્ટેક્સમાં બહુ બધું ધ્યાન રાખવું પડશે. એ ચાલશે હમણાં. ચલો હવે જોઈએ કે કઈ રીતે તમારું આ કનેક્ટ થાય. ઓકે, સો ફર્સ્ટ ઓફ ઓલ એન્ડ્રોઈડમાં જાઓ, એપ બિલ્ડ કરેલો, ત્યાંથી પેકેજ લો, એ પેકેજને આટલે મૂકી દો, આટલે ઓલવેઝ 21 રાખવાનું છે, રજિસ્ટર્ડ એપ. કન્ફિગ ફાઇલને ડાઉનલોડ કરો. ઓકે, જે જેસોન ફાઇલ છે. સો ઇન ફોલ્ડર આટલે કોપી કરો અને એપમાં મૂકી દો. ઓકે, એપ પર રાઈટ ક્લિક કરવાનું અને એનું નામ આ જ હોવું જોઈએ, વન કાર. ઓકે, નાવ નેક્સ્ટ થિંગ એડ Firebase SDK. સો આ જે છે એ પ્રોજેક્ટ લેવલના બિલ્ડ ગ્રેડલમાં, આ પ્રોજેક્ટ લેવલના બિલ્ડ ગ્રેડલમાં આ એક વસ્તુ મૂકી દો. દેન એપ લેવલના બિલ્ડ ગ્રેડલમાં બધી વસ્તુ મૂકી દો. ઓકે, દેન નેક્સ્ટ અને પતી. ઓકે, આ થઈ ગયો કનેક્ટ. હવે નેક્સ્ટ વસ્તુ શું હતી? તમારે libમાં main.dart અને pubgetની અંદર પબસ્વેકની અંદર Firebase એડ કરો. Firebase કોડ હતું અને Firebase સ્ટોર હતું. તો આટલે ખાલી સિમ્પલ રીડ રાઇટ Firebase flutter. પહેલી આ gigs for gigs છે ને એ લોકો મસ્ત એક્ઝામ્પલ આપ્યું છે. Firebase કોડ અને ક્લાઉડ ફાયરસ્ટોર બે વસ્તુ મૂકી દો, યાદ કરી દો અને આઈટમ Firebase ને મેઇન ફાઇલ પર ઇનિશિયલાઇઝ કરવું પડે, બસ. સો main.dart async બનાવો આ વસ્તુ આટલી. જોઈએ જેસન એરર આવે ને ત્યારે મેઇન પ્રોબ્લેમ પેલી ફાઇલ નો છે. ગૂગલ સર્વિસ ડોટ જેસન ફાઇલ કદાચ કોપી પેસ્ટ કરવામાં મિસ્ટેક થઈ હોય યા તમે એનું નામ પરફેક્ટ નહીં આપ્યું હોય, આવા પ્રોબ્લેમ થાય. બાકી જો આટલી વસ્તુ આવી જાય ને Firebase નું ને આટલે Firebase ઇન્ક્લુડ થઈ જાય તો એકદમ પરફેક્ટલી કનેક્ટ થઈ જાય. એટલે એક બે એવા તમે કનેક્ટ કરશો ને તો આઈડિયા આવશે. ઓકે, ચલો લાસ્ટ ટાઈમ જે વસ્તુ કરવાની હતી કે લોગિન વિથ ગૂગલ કરે તો ત્યાં સ્ટોર થઈ જવું જોઈએ Firebaseમાં અને એનો હોમ પેજ પર આવવું જોઈએ. હોમ પેજ પર જે પર્સન લોગિન છે એના સિવાયના બીજા બધા રેકોર્ડ આવવા જોઈએ. તો તમે કઈ રીતે કરશો? એક બીજા ફોનમાં રન કરાવવું પડશે, બેકગ્રાઉન્ડ ફોન. ના એ કઈ નહીં યાર, નોટ છે. ડોટ વાળા જેટલા પણ ફોલ્ડર હોય ને ટેમ્પરરી ફોલ્ડર, સો એમાં તો એરર આવે કઈ વાંધો નહીં. રન પણ નહીં થતું. ઓકે, તો લોગિન વિથ ગૂગલ કરીને એડ કરાવો. આખું ચેટ